हरे कृष्णा माताजी। खूब सुंदर, खूब खूब सुंदर माताजी। हरे स्वभक्ति कृष्ण माताजी, माताजी। दंडवत प्रणाम। हरे कृष्णा हरे माताजी, सादर प्रणाम। आप हरे सभी कृष्ण माता माता सादर जी, दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्णा परेश प्रभु जी, सुरेश प्रभु दंडवत जी, प्रणाम। योगिनी माता जी, मालती माता जी, સ્વભક્તિ માતાજી, જિજ્ઞાશ્રી માતાજી। ઓ એટલે આપણે આજની સેવા જિજ્ઞાશ્રી માતાજી અને સ્વભક્તિ માતાજીએ જ આપી હશે, હે ને? હા માતાજી, હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। બંને માતાજી આપનો ધન્યવાદ કે તમે ખૂબ સારી એવી સેવા આપી। અને સ્વભક્તિ માતાજીએ તો વાતાવરણ જ ચેન્જ કરી નાખ્યું। ખૂબ સરસ આપણને ભીષ્મ સ્તુતિ સંભળાવીને। ઓકે, ચાલો આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુમાં। આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગળાચરણથી શરૂઆત કરીશું અધ્યાય 17 નો। બરાબર? हरे कृष्ण श्री माता जी। राधा गोविंद की जय। हरे कृष्णा रतिलाल प्रभु जी, वेलकम। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्णा। हरे कृष्णा माताजी। હરે કૃષ્ણ બીના માતાજી। હરે કૃષ્ણ। આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। તો આજે આપણે બધા અધ્યાય 17 ની ચર્ચા કરીશું। મતલબ મોસ્ટ પ્રોબેબલી આજે આપણું જે ભગવદ્ ગીતાના અધ્યાય જે છે આજે કમ્પ્લીટ થઈ જશે। અર્જુનજીના જે પ્રશ્નો હતા અને એ પ્રશ્નોના જવાબ આજે બધા કમ્પ્લીટ થઈ જશે। બરાબર? તો આપણને પ્રશ્ન થાય કે 18મો અધ્યાય શા માટે આવશે, હે ને? તો એ પણ આપણે જોઈશું। ધીરે ધીરે આપણે આગળ જઈએ। બસ ખાલી આજનો દિવસ અને આવતીકાલનો દિવસ બે જ દિવસ છે। તો ગઈકાલે આપણે જોયું, ગઈકાલના અધ્યાયનું નામ શું હતું? બોલો। दैवी तथा आसुरी प्रकृति। દૈવી તથા દૈવી તથા આસુરી પ્રકૃતિ। દૈવી તથા આસુરી પ્રકૃતિ। બરાબર ને? તો જોયું આપણે કે અલગ અલગ યુગના અંદર કેવી રીતે અલગ અલગ બે પ્રકૃતિ વાળા લોકો હોય છે અને કલયુગના અંદર ક્યાં હોય છે? બોલો તો કલયુગમાં અસુર ક્યાં રહે છે? मानव આપણા शरीर में પોતાનામાં જ આપણા જ પોતાનામાં જ આપણા પોતાનામાં જ। બરાબર ને? તો આપણે એનો અનુભવ પણ કરી શકીએ છીએ, હે ને? ક્યારેક આપણા અંદર કેવા ગુણો આવે છે, ક્યારેક આપણી પાસે આસુરી ગુણો આવે છે, ક્યારેક આપણે કેવા ગુણમાં હોય છે? દૈવી ગુણોના અંદર હોય છે। બરાબર? તો એનાથી આપણે શું કરવાનું છે? એનાથી ડેવલપ કરવાનું છે। અને કઈ રીતે આપણે દૈવી ગુણોને ડેવલપ કરવાના છે? તો ભગવાને એનું પણ ગઈકાલે આપણને નોલેજ આપ્યું। કઈ રીતે કરીશું? કઈ રીતે ડેવલપ કરવાના છે દૈવી ગુણો? છે તો ખરા આપણામાં, બરાબર? એને ડેવલપ, એને શું કહેવાય, સ્ટ્રોંગ કેવી રીતે બનાવવાના છે? શું કીધું હતું? કેવી રીતે કરીશું? બોલો।
સાધુ ભગવાનમાં મન સંગ લગાવી કરીશું. સંઘનું હા, મહત્વ હતું ને ગઈકાલે આપણે સફરજન હા, વાળું સંગ ઉદાહરણ કરીશું. જોયું હતું, કચરા પેટીના અંદર મોગરાનું ફૂલ જોયું હતું. બરાબર ને? તો જેવું સંઘ જે છે હે ને, હવાનું આપણે ઉદાહરણ જોયું હતું કે કેવી રીતે જ્યાં જાય છે એવું જે ત્યાં આગળ પ્રસરાવે છે. તો અહીંયા આપણે શું કરવાનું છે? ઇમ્પોર્ટન્ટ છે આપણો સંઘ સુધારવાનો છે. બરાબર? જે લોકો સાત્વિક ગુણો વાળા છે, જે લોકો ભક્તિભાવ વાળા છે, જે લોકો આધ્યાત્મિક ના અંદર છે, એ લોકોનો આપણે સંઘ કરવાનો છે. રોજ આપણે 8 વાગે આવીને શું કરીએ છીએ? આપણે સંઘ કરીએ છીએ. એટલીસ્ટ દિવસના અંદર 1 કલાક આપણે શું કરીએ છીએ? સાધુ સંઘ કરીએ છીએ. ભગવાને આપણને જે આપ્યું છે, બરાબર, ભગવદ્ ગીતા, શાસ્ત્રોનો સંઘ કરીએ છીએ. ગુરુનો આપણે આશ્રય લઈએ છીએ. બરાબર? જે પ્રામાણિક ગુરુ છે એનો આશ્રય લઈએ છીએ. ભગવાનને શરણાગત થઈએ છીએ અને ભગવાનની પ્રસન્નતા માટે આપણે કાર્ય કરીએ છીએ. તો આનાથી શું થશે? ધીરે ધીરે આપણા અંદર શુદ્ધિકરણ થશે. અને ઇમ્પોર્ટન્ટ શું કરીએ છીએ? આપણે રોજ માળા કરીએ છીએ ક્લાસ ચાલુ થતા પહેલા. બરાબર? અને એના પહેલા પણ ઘણા બધા લોકો 16 માળા, 4 માળા, એટલીસ્ટ 1 માળા પણ કરતા હશે. બરાબર? તો આ રીતે આપણે શું કરવાનું છે? ધીરે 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 આપણા અંદર જે દૈવી ગુણો જે છે એને આપણે ડેવલપ કરવાના છે. બરાબર? કેમ? કારણ કે આપણને ખબર છે હે ને, દેવ અને અસુરો એ બંને એક જ બાપના પુત્રો છે, એક જ પિતાના પુત્ર છે ને. ખબર છે કોઈને આ સ્ટોરી? દેવો ક્યાંથી આવ્યા અને દૈત્યો ક્યાંથી આવ્યા? જે લોકો ભાગવતમના ક્લાસમાં અટેન્ડ કરે છે એ લોકોને ખ્યાલ હશે. કોણ કહેશે? દેવો અને હા, દૈત્યો એ બંનેના પિતાશ્રી એક જ છે. કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ. અહમ બીજ નહીં પ્રજા પ્રભુ, વાળો શ્લોક. નહીં. એમના પિતા એક જ છે. કોણ છે? ખબર છે કોઈને? કશ્યપ ઋષિ. કશ્યપ મુનિ જે છે એમના પિતા છે. એમની 2 પત્ની, એમ તો બધી પત્ની હતી ઘણી, પણ એના અંદર 2 નામ હતી, દિતિ અને અદિતિ. અદિતિ. બરાબર? હા. જેના અંદર દિતિના પુત્રો થયા દૈત્ય. બરાબર ને? અને અદિતિના દેવો. તો એવી રીતે આપણને આ વસ્તુ ખબર પડે છે, એટલે કે બંને ત્યાંથી જ આવ્યા છે. પરંતુ બંનેમાં ડિફરન્સ શું છે? બંનેના પિતા તો એક જ છે, પરંતુ ડિફરન્સ શું છે બંને ભાઈઓના અંદર? એક શું કરે છે? શાસ્ત્રોનું અનુસરણ કરે છે, એક શાસ્ત્રોને ફોલો કરે છે, અને એક શાસ્ત્રોથી વિરુદ્ધ દિશામાં કામ કરે છે. એક શું કરે છે? તો એના વરિષ્ઠોનું સન્માન કરે છે. જ્યારે દૈત્યો જે છે શું કરે છે? એના વરિષ્ઠોનું સન્માન કરતા નથી, મોટાનું આદર કરતા નથી, કોઈની વાત સાંભળતા નથી, પોતાના મનમાં આવે એ જ બધું કરે છે. અને આવીને આવી રીતે એ લોકો પોતાનો તો નાશ કરે છે, પણ સાથે સાથે પોતાની ફેમિલીનો, પોતાની આજુબાજુના સમાજ લોકોના દરેકનો શું કરે છે? સર્વનાશ કરે છે. એના માટે આપણે ગઈકાલે ઉદાહરણ જોયા હતા. રાવણનું ઉદાહરણ આપણે જોયું, દુર્યોધનનું ઉદાહરણ જોયું. બરાબર? તો એ જ રીતે આપણે પણ આપણા અંદર પણ આ બંને પ્રવૃત્તિઓ રહેલી છે. બરાબર ને? તો આપણે શું કરવું જોઈએ? એના માટે શાસ્ત્રોનું શરણ લેવું જોઈએ, શરણાગત થવું જોઈએ. તો આપણા આ ગુણો જે છે એ વધારે ડેવલપ થશે. તો ચાલો આજે આપણે શ્રદ્ધાના 3 વિભાગો વિશે વાત કરીએ. આના પહેલા આપણે 3 ગુણો વિશે વાત કરી હતી. ચાલો, એ કયા ચેપ્ટરના અંદર હતા 3 ગુણો? આખું નામ હતું એ ચેપ્ટરનું. કયો અધ્યાય હતો? 14મો અધ્યાય. 14મો અધ્યાય. બરાબર? શું નામ હતું એ ચેપ્ટરનું? પ્રકૃતિના 3 ગુણો. પ્રકૃતિના 3 ગુણો. હરી બોલ. બરાબર? પ્રકૃતિના 3 ગુણો. તો હવે જે લોકોએ 14મો અધ્યાય વ્યવસ્થિત સમજ્યા હશે ને, એ લોકોને આ જે અધ્યાય જે છે 17મો અધ્યાય એ સમજવા માટે એકદમ ઈઝી રહેશે. બરાબર? જે લોકો 14મા અધ્યાયમાં નતા એ લોકોને થોડું ડિફિકલ્ટ પડશે. પરંતુ ફરીથી જો આજે એ લોકોએ ના સાંભળ્યો તો યુટ્યુબ પર જઈ આપણા ક્લાસીસ છે જ, તો તમે ત્યાં આગળ પણ જઈને એને સમજી શકો છો, સાંભળી શકો છો અને વાંચી શકો છો. બરાબર? તો પ્રકૃતિના 3 ગુણો કયા કયા હતા? બોલો. સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. હરી બોલ. બરાબર? 3 ગુણો હતા, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો એવી જ રીતે આજે આપણે 17મા અધ્યાયના અંદર અલગ અલગ વસ્તુઓ વિશે વાત કરવાની છે. શ્રદ્ધા છે, દાન છે, તપ છે, યજ્ઞ છે, આહાર છે. આ બધી જ વસ્તુ જે છે એને આપણે 3 કેટેગરીના અંદર વહેંચીશું. જો શ્રદ્ધા છે, બરાબર, તો શ્રદ્ધાની પણ 3 કેટેગરી છે કે સત્વગુણી શ્રદ્ધા કઈ છે, તમોગુણી કઈ છે અને રજોગુણી કઈ છે. બરાબર? તપ કરીએ છીએ તો તપ સત્વગુણી કયું છે, રજોગુણી કયું છે, તમોગુણી કયું છે. આહાર આપણે લઈ રહ્યા છે, સત્વગુણી કયું છે, રજોગુણી કયું છે, તમોગુણી કયું છે. બરાબર? તો એ રીતે આપણે અહીંયા આગળ ડિટેલમાં આજે એની
ચર્ચા કરીશું. તો અહીંયા આગળ સૌથી પહેલું આપણને કહેવામાં આવ્યું છે શ્રદ્ધા. તો શાના માટે શ્રદ્ધા? બરાબર, તો આપણને ખબર છે કે ભારતના અંદર જેટલા પણ લોકો રહે છે, ઇવન ભારતમાં નહીં, જ્યાં પણ લોકો રહે છે, એ બધાના અંદર શ્રદ્ધા જે છે એ ફૂટી ફૂટીને ભરેલી છે. કોઈ એવું ભારતના અંદર વધારે જોવા મળે છે, બીજી બધી જગ્યાએ પણ છે, પરંતુ એ લોકોને શેમાં શ્રદ્ધા છે કે એ લોકોને શ્રદ્ધા સાયન્સમાં છે. બરાબર, ભગવાનના અંદર એ લોકોને શ્રદ્ધા નથી, પણ બીજી બધી વસ્તુના અંદર શ્રદ્ધા છે, પરંતુ જ્યાં હોવી જોઈએ ત્યાં નથી. એની આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું કે એ કયા પ્રકારની શ્રદ્ધા કહેવાય, કે જે લોકો ભગવાનમાં નથી માનતા અને બીજી બધી વસ્તુઓમાં માને છે, એ શ્રદ્ધા કેવી કહેવાય. પછી બીજા ઘણા એવી પણ શ્રદ્ધા છે કે શું કહેવાય, ભગવાનમાં તો છે પણ એની સાથે આપણે જોઈએ છે ને કે કશું બીમાર થઈ જાય તો શું કરવા જાય, લોટા કરાવવા જાય, દોરો કરાવવા જાય, હે ને, ઝાડુ મરાવવા જાય, ફૂંકાવા જાય, આ બધી વસ્તુ છે. તો આ પ્રકારની શ્રદ્ધા જે છે તાંત્રિકો પાસે જાય છે, એ વાળી શ્રદ્ધા કઈ છે. દેવી દેવતાઓ પાસે જાય છે, હે ને, તો એ વાળી શ્રદ્ધાઓ કઈ છે. તો એ દરેકે દરેક એ જે શ્રદ્ધા છે, શ્રદ્ધાની ખોટ નથી ભારતના અંદર, બરાબર, પરંતુ એ કયા પ્રકારની શ્રદ્ધા છે અને આ વસ્તુ આપણે કયા લેવલના અંદર, કે સત્વગુણી, રજોગુણી કે તમોગુણી, ત્રણ માંથી એ લોકો ક્યાં જાય છે, એ લોકોની ગતિ ક્યાં થાય છે, બરાબર, એ બધી વસ્તુ પણ આપણે અહીંયા આગળ આજે જોઈશું. તો અહીંયા આગળ 17.1 નેક્સ્ટ સ્લાઇડ કરજો માતાજી. તો અહીંયા આગળ અર્જુન ભગવાનને કહે છે કે હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? તો ગઈકાલના કન્ટિન્યુએશનના અંદર આપણે જોઈએ કે ગઈકાલે આપણે જોયું કે આસુરી પ્રવૃત્તિના જે લોકો હતા ને, એ લોકોની કેવું હતું, ભગવાને કીધું એ લોકોના અંદર શાસ્ત્રોના અંદર કોઈ શ્રદ્ધા નથી, એના નિયમોનું શું કરે છે, ઉલ્લંઘન કરે છે, એનાથી વિરુદ્ધ ચાલે છે અને પોતાની જ ઈચ્છા પ્રમાણે જે હોય તે બધું અહીંયા આગળ એ લોકો કરતા હોય છે. તો અર્જુન અહીંયા આગળ પૂછે છે કે એ લોકોને આપણે કયા ગુણને અંદર આપણે મૂકી શકીએ, કઈ કેટેગરીના લોકો છે? આ સત્વગુણી કેટેગરીના છે, રજોગુણી કેટેગરીના છે કે તમોગુણી કેટેગરીના છે? બરાબર, કારણ કે આપણે આજુબાજુ જોઈએ છે તો દર વર્ષે નવા નવા માતાજી આવે છે, દર વર્ષે નવા નવા ભગવાન આવે છે, દર વર્ષે કંઈક ને કંઈક તો નવું આવતું જ જાય છે, બરાબર ને? તો આ લોકોને આપણે કઈ કેટેગરીમાં મૂકીશું? ભગવાને તો કીધું છે કે જે લોકો સત્વગુણી હોય છે અને એનાથી પણ ઉપર જે મને ભજે છે, બરાબર, તો એ લોકો મને પ્રાપ્ત કરે છે. તો પછી આ લોકોનું શું થાય, હે ને? તો આ લોકોને આપણે કઈ કેટેગરીમાં મૂકી શકીએ તો આપણને ખબર પડે કે લોકોની ગતિ ક્યાં થાય છે. તો હવે અહીંયા આગળ ભગવાન જવાબ આપે છે કે હે દેવધારી જીવ દ્વારા પ્રાપ્ત કરેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા પણ કેવી હોય છે? 3 પ્રકારની હોય છે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. હવે એ ભગવાન અહીં આગળ આપણને ડિટેલમાં કહેશે 17.3 ના અંદર કે હે ભરત પુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે, બરાબર. તો એ ત્યાં આગાડીથી ઉપરથી અહીંયા આગળ લઈને નથી આવ્યો, પરંતુ એની આજુબાજુના એન્વાયરમેન્ટમાં, પ્રકૃતિના અંદર એને શું મળે છે? અહીંયા જેવો પ્રકૃતિના ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે એટલે શું થાય છે? ગુણોથી બદ્ધ થાય છે, બરાબર. તો એના અંદર જે ગુણ પ્રધાન હશે એવી એની અંદર એની શ્રદ્ધા હશે. તો સત્વગુણી મનુષ્યો જે છે એ કોની પૂજા કરે છે? તો એ લોકો દેવોની પૂજા કરે છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો માતાજી, 17.14. હા, તો એ લોકો શું કરે છે? દેવી દેવતાઓને પૂજે છે. પછી રજોગુણી મનુષ્યો જે છે એ અસુરોની પૂજા કરે છે અને તમોગુણી કે છે તે ભૂત પ્રેતને પૂજે છે. તો આપણને એવું લાગે કે સત્વગુણી મનુષ્યો જે છે, બરાબર, એ દેવી દેવતાઓની પૂજા કરે છે અને જે રજોગુણી જે છે કેવી છે? તો એ અસુરોની પૂજા કરે છે અને તમોગુણી એ ભૂત પ્રેતની. તો અહીંયા આગળ આપણને પિક્ચરના અંદર જોવાય છે, બરાબર ને? તો આપણે દેવી દેવતાઓ પાસે જઈએ છીએ તો કેમ એને સત્વગુણી કહેવાય? ત્યાં આગળ ભલે આપણને કંઈક લેવાની ઈચ્છા છે, પરંતુ આપણા શાસ્ત્રોના અંદર, બરાબર, શાસ્ત્રોના અંદર આપ્યું છે કે આપણે દેવી દેવતાઓની પૂજા આપણે કરવી જોઈએ. મતલબ કે એના અંદર કરીએ તો અલ્ટિમેટલી એ બધું ક્યાં જાય છે? આપણને ભગવાન પાસે લઈ જાય છે. કેમ? કારણ કે એ ભગવાને નિમેલા ત્યાં આગળ એ લોકો પણ શું છે? એમને કંઈક પોસ્ટ આપેલી છે, બરાબર. એટલા માટે આપણે શું કરે છે? દેવી દેવતાઓ પાસે. પરંતુ અલ્ટિમેટલી, બરાબર, જે પ્રભુપાદ ખૂબ સારું એવું ઉદાહરણ આપે છે કે એક ઝાડ હોય, બરાબર ને? તો ઝાડના
આપણે ઝાડને મોટું કરવું હોય હે ને, તો એના માટે આપણે એને પાણી ક્યાં નાખવું પડે? એના મૂળમાં નાખવું પડે કે એના પાંદડામાં નાખવું પડે? મૂળમાં નાખવું પડે, બરાબર. તો એવી જ રીતે આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની, ભગવાન વિષ્ણુની, બરાબર, વિષ્ણુ તત્વ જે છે આપણે એમની પૂજા કરીએ તો એ શું છે? મૂળ છે. તો એની સાથે જે દેવી દેવતાઓ જે છે એવું શું થશે? એની ઓટોમેટિક જ એ લોકો પ્રસન્ન થઈ જશે. તો એના માટે આપણે ઉદાહરણ સૌથી સારું આપણે જોયું છે તો એ આપણે અર્જુનજીને જોયા, બરાબર. તો અર્જુનજીના માટે જે શિવજી જે છે, બરાબર, તો એ પણ કેટલા પ્રસન્ન થયા એના ઉપર, અને એમને શું આપ્યું? પશુપતાસ્ત્ર એમને આપી દીધું. પછી બીજા અગ્નિદેવ છે, એમને એમનો રથ આપ્યો. તો બધા જ દેવી દેવતાઓ છે અર્જુનજીને આશીર્વાદ આપવા આવે છે, બધું જ એના માટે સારું. તો મતલબ શું થયો? પરંતુ એ કોના ભક્ત હતા? એ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા. એનો મતલબ એવો થયો કે જ્યારે આપણે ભગવાન કૃષ્ણના, ભગવાન વિષ્ણુના આપણે જ્યારે ભક્ત થઈશું ત્યારે જેટલા પણ દેવી દેવતાઓ છે એ શું કરે છે? ઓટોમેટિક આપણા ઉપર પ્રસન્ન થશે. આપણે એમના પાસેથી કંઈક માંગવા માટે કે લેવા માટે અલગથી જવાની જરૂર પડશે નહીં, બરાબર. તો આ કેવા છે? સત્વગુણી છે. રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે, બરાબર. અહીંયા ગાડી બીજું જે પેલું જે છે હે ને, કોઈક વ્યક્તિ હતા હે ને, તો હિટલર, આપણને ખબર છે હે ને, વિશ્વ યુદ્ધ વખતે તો એ કોઈકે છે ને હિટલરને પોતાના શું કે એ બનાવી દીધા હતા. એ હિટલરની પૂજા કરતો. કોઈ પૂછ્યું કે ભાઈ તું હિટલરની પૂજા કેમ કરે છે? તો કે છે ને, જ્યારથી એને આ વિશ્વ યુદ્ધ ચાલુ કર્યું છે ને ત્યારથી મારા બિઝનેસના અંદર મોટો શું કહેવાય હોબાળો મચી ગયો છે કે મારો બિઝનેસ બહુ સારો ચાલે છે. એટલે એ મારા માટે શું છે? ભગવાન છે, બરાબર. તો એને કંઈક મેળવવાની ઈચ્છા છે, કંઈક એને ફાયદો થયો છે, એટલા માટે એની પૂજા કરે છે. એ જોતો નથી કે શાસ્ત્રમાં છે કે નથી, કે એની પૂજા ખરેખર કરવા જેવી છે કે નહીં, એની પાસે કોઈ લાયકાત છે કે નહીં, પણ પોતાને ફાયદો થયો એટલે એને શું કરી દીધું? ત્યાં આગળ એને ભગવાન બનાવી દીધા, બરાબર. પછી તમોગુણી લોકો જે છે શું કરે છે? ભૂત પ્રેતને પૂજે છે, અને તાંત્રિક છે, આ બધું એ બધું શું છે? એ ભૂત પ્રેતને પૂજે છે. તો આ કેવા છે? તમોગુણી છે. અને શુદ્ધ સત્વગુણ, બરાબર. શુદ્ધ સત્વગુણી એ લોકો કોને પૂજે છે? તો એ 3 સ્થિતિઓથી ઉપર કયો છે? શુદ્ધ સત્વગુણ. અને એ કોને પૂજા કરે છે? તો એ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે, બરાબર. કે એનાથી અલ્ટિમેટલી બીજું કાંઈ જ નથી. કેમ? કારણ કે આપણને ખબર છે સત્વગુણી પણ ક્યાં રહેશે? એ પણ ભૌતિક જગતના અંદર જ રહેશે. એની ગતિ પણ ક્યાં થશે? ભૌતિક જગતમાં થશે. પરંતુ જ્યારે શુદ્ધ સત્વગુણમાં ભગવાન કૃષ્ણ જ એક એવા છે કે જેનાથી આપણને મુક્તિ મળી શકે. એના સિવાય બાકી કોઈ પણ દેવી દેવતા આપણને મુક્તિ આપવા માટેની ઓથોરિટી એ લોકો પાસે નથી, બરાબર. ઓથોરિટી માત્ર ને માત્ર મુક્તિની કોની પાસે છે? ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે. એના સિવાય બીજા કોઈની પાસે ઓથોરિટી નથી. એટલે એ શું છે? શુદ્ધ સત્વગુણ વાળી પૂજા છે, બરાબર. તો અહીંયા ગાડી આપણને કોષ્ટકમાં આપ્યું છે હે ને, કે કૃષ્ણની પૂજા કરીએ તો શું થાય છે? વૈકુંઠ અથવા તો ગોલોક ધામ આપણને પ્રાપ્ત થાય છે, બરાબર. પછી આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ તો સ્વર્ગમાં જવાય છે. આપણને ખબર છે સ્વર્ગમાંથી પણ પાછા રિટર્ન ટિકિટ એની છે હે ને. પછી રાક્ષસોની પૂજા કરીએ તો નર્કમાં જવાય, અને ભૂત પ્રેતની કરીએ તો ભૂતિયા ગ્રહોના અંદર આપણને સ્થાન મળે છે. પછી હવે અહીંયા ગાડી ભગવાન આપણને કહે છે કે જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્રની વિરુદ્ધ કઠોર તપ, એટલે કે હવે અહીંયા ગાડી આપણને તપની ડેફિનેશન આપે છે કે તપ અને વ્રત કરે છે તેઓ કામ વાસના આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. જેઓ મૂર્ખ છે, જેઓ શરીરના ભૌતિક તત્વો તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ શું કહેવાય છે? અસુર કહેવાય છે, બરાબર. તો અહીંયા ગાડી આપણને અસુરની પણ ડેફિનેશન આપી કે કોને અસુર કહેવાય છે? તો જે લોકો શાસ્ત્રની વિરુદ્ધ છે ને કંઈ પણ કઠોર તપ કરે, બરાબર, પોતાની આસક્તિમાંથી પ્રેરિત થાય છે, અને મૂર્ખ છે, જે લોકોને જ્ઞાન જ નથી, એ લોકો કેવા છે? અસુર છે, બરાબર. અહીંયા ગાડી આપણને પિક્ચરના અંદર દેખાય છે હિરણ્યકશિપુ છે ને આ બધા. પછી આપણે અત્યારે હઠ યોગી ને આ ને તે બધા જોઈએ છે ને અત્યારે કુંભ મેળામાં ને એમ કેટલા બધા આવે, બરાબર ને. તો એ લોકો શું કરે છે? પોતાના કંઈક ને કંઈક મેળવવાની ઈચ્છા માટે, બરાબર. તો એ બીજાને પરમાત્માને કષ્ટ આપે છે. પરમાત્માને કષ્ટ આપે છે એમ કેવી રીતે ખબર પડે? તો આપણને ખબર છે કે આપણા શરીરના અંદર ભગવાન પરમાત્મા તરીકે વાસ કરે છે, બરાબર. તો આપણને એનો મતલબ શું થયો? કે આ શરીર જે છે આપણને ભગવાને આપ્યું છે શેના માટે વાપરવું જોઈએ? તો એ ભગવાનની સેવા માટે વાપરવું જોઈએ. પરંતુ આપણે જો એનો યથાયોગ્ય ઉપયોગ નથી કરતા, કે એનો જે લક્ષ્ય છે આપણે એ નથી પરિપૂર્ણ કરતા, તો એને શું કીધું છે અહીંયા ગાડી? અસુર કહેવાય છે, બરાબર. હવે ભગવાન અહીંયા ગાડી આપણને ડાયટ પ્લાન વિશે સમજ આપે છે. ડાયટ પ્લાન ઘણા બધા લોકો આજના જમાનાના અંદર
હે ને હજારો કે લાખોની સંખ્યામાં લોકો શું કરે છે, રૂપિયા ખર્ચ કરે છે શેના માટે? માત્ર ને માત્ર ડાયટ પ્લાન મેળવવા માટે, બરાબર? કે આ વાળા સારા છે, આ વાળા સારા છે, આ ડાયટ પ્લાન અહીંયા ગાડીથી આપ્યો, આમ કરે છે, તેમ કરે છે, કેટલું બધું, બરાબર? એના અંદર ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ આવી જાય ને કેટલું બધું, હે ને ખાલી ઘાસ ફૂસ ખવડાવે ને આ અને તે ને બધું, બહુ બધા ડાયટ પ્લાન આપે છે. તો ભગવાને તો આપણને હે ને કેટલા 20 લાખ વર્ષ પહેલા અહીં અગાડી ભગવદ્ ગીતાના અંદર ડાયટ પ્લાન આપ્યું ને આપણા જેવા કલયુગના લોકો માટે 5,500 વર્ષ પહેલા આ ભગવદ્ ગીતાના અંદર ડાયટ પ્લાન આપ્યું છે. પરંતુ આ સુધી આપણે ખોલીને જોયું હોય તો ને, અને સૌથી સારું, કદાચ એ લોકોના ડાયટ પ્લાનમાં દોષ હોઈ શકે, પરંતુ આ ડાયટ પ્લાનના અંદર હજી સુધી કોઈ દોષ આવ્યો નથી. તો ભગવાને ગાડી જે આહાર છે એની ડેફિનેશન આપે છે. 3 પ્રકારના આહાર છે, જેના અંદર જે સત્વગુણી આહાર છે એ કેવો હોય છે? તો આયુષ્યને વધારનાર હોય છે, જીવન શુદ્ધ કરનાર, બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. કેવું હોય છે? તો રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે, બરાબર? તો અહીંયા ગાડી આપણને કહે છે સત્વગુણી, હે ને અહીંયા ગાડી કેવું કીધું છે કે બળ આપનાર, શુદ્ધ કરનાર, હે ને આયુષ્યને વધારનાર. એવું નહીં કે કોન્સ્ટિપેશન થઈ જાય આપણને, બરાબર? મોટાપો આવી જાય, એસિડિટી થઈ જાય, ઉલટી થઈ જાય, હે ને તો એવું અહીંયા ગાડી એનો જે છે ઉપયોગ કરવામાં આવ્યો નથી. કેવું હોય છે? રસયુક્ત હોય છે, સ્નિગ્ધ હોય છે, પોષણ કરનારું હોય છે, બરાબર? અને કેવું છે? હૃદયને ભાવે એવું હોય છે, નહીં કે આપણી જીભને ભાવે એવું. આપણે શું કરીએ છીએ? આપણને તો આપણી જીભને ભાવે ને એવું આપણે લેતા હોઈએ છીએ, બરાબર? ઘરે કદાચ ક્યારેક જમવાના અંદર મીઠું ઓછું હોય કે મરચું ઓછું હોય કે કંઈક વધારે હોય, હે ને તો મોસ્ટલી શું થાય છે? ઝઘડો થઈ જાય છે, ત્યાં જ મહાભારત ચાલુ થઈ જાય. આવું કેમ બનાવ્યું? આવું કેમ નહીં? મેં તો આવું વિચાર્યું હતું ને આવું કેમ થઈ ગયું? બરાબર? આવું જમવાનું કેમ? તને ખબર છે ને મને આવું નથી ભાવતું, તો શા માટે આવું બનાવ્યું? હે ને તો એ મહાભારત થાય છે. તો આપણે એ સમજવું જોઈએ કે ખરેખર આપણે આપણા જીભ માટે આપણે આહાર નથી લેતા. આપણે શેના માટે લઈએ છીએ? પોષણ માટે લઈએ છીએ, બરાબર? સ્વાસ્થ્ય માટે લઈએ છીએ, આયુષ્યને વધારવા માટે લઈએ છીએ, કે જેથી કરીને આપણે આપણા આ શરીરનો ભગવાનના કામ માટે ઉપયોગ કરી શકીએ, બરાબર? પછી હવે એના અંદર ભગવાન આપણને કહે છે કે જે ખોરાક આપણે જે ખાઈએ છીએ એ કેમ એટલો ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? સત્વગુણી, રજોગુણી, તમોગુણી અહીંયા આગળ હજી આગળ આવશે. એના પહેલા અહીંયા આગળ ભગવાન કહે છે કે ખોરાકને છે ને આપણે ટોટલ 3 ભાગના અંદર વહેંચ્યો છે. જેના અંદર સૌથી મોટો ઘટક જે છે એ શું બની જાય છે? સ્ટૂલ બની જાય છે, બરાબર? મળ બની જાય છે. અને જે એના અંદર મધ્ય ઘટક જે છે એ માંસપેશીઓના અંદર જાય છે, આપણા મસલ્સ ને એવું બધું બને છે, લોહી ને એવું બધું. અને જે સૂક્ષ્મ ઘટક જે છે એ શેમાં જાય છે? તો એ ચેતનામાં સમાઈ જાય છે, બરાબર? તો હવે ઘણા બધાને થતું હશે કે આ ભક્તો જે છે એ બહારનું કેમ નથી ખાતા? એ લોકો કેમ બીજાના ઘરનું નથી ખાતા? એ કેમ ડુંગળી લસણ વાળું કે બીજું કશું કેમ નથી ખાતા? તો અહીંયા ગાડી એનો સમાવેશ થયો છે. એનું અહીંયા ગાડી જવાબ આપવામાં આવે છે. કેમ? કારણ કે આપણે જે ખાઈએ છીએ એવા આપણે બનીએ છીએ, ચેતના અંદર જાય છે. આપણે બજારમાં જયારે જમવા જઈએ છીએ, હે ને, આપણે હવે તો કેવું થઈ ગયું છે ઇન્ડિયાના અંદર, તો એક ફેશન જેવું બની ગયું. અને ગુજરાતના અંદર તો સૌથી વધારે કે સેટરડે સન્ડે હોય એટલે આપણે બહાર જ ખાવાનું. કોઈ તહેવાર હોય એટલે પણ આપણે કેવું હોય? બહાર જ જવાનું. ઘરે કોઈ આવ્યા હોય તો બનાવવાની ઝંઝટ ને એ લોકોને બહાર હોટેલમાં લઈ જવાના. ભલે ને પછી આપણે ઘણી બધી વાર વેઇટિંગમાં બેસવું પડે, બધું, હે ને. તો કેમ? તો એ લોકોની ચેતના, એ લોકો જયારે બનાવે છે ત્યારે એ લોકોની ચેતના શું હોય? એ લોકોની ચેતના હોય બિઝનેસ કરવાની. બિઝનેસ કરવાની એટલે કે રજોગુણી ચેતના હોય એ લોકોની, બરાબર? કે હજી કઈ રીતે વધારે લઈ શકું? બિઝનેસ હોય એટલે શું છે? ત્યાં આગળ રજોગુણ આવે. તો આપણે એ પ્રકારનું કહીશું તો આપણી ચેતના પણ કેવી થશે? રજોગુણી. પછી આપણા ઘરે જયારે મમ્મી બનાવતા હોય, બરાબર ને, આપણા ઘરના કોઈક આપણા સ્નેહીજન આપણા માટે જમવાનું બનાવતા હોય ત્યારે એ લોકોની ચેતના શું હોય? એ લોકો શું વિચારીને બનાવે? કે ના, આ મારા ઘરે શું કહેવાય, મારા પતિ છે કે મારા બાળકો છે કે મારા ઘરના વ્યક્તિઓ છે, એ લોકો માટે હું બનાવું છું, બરાબર ને? કે એ લોકોને ભાવશે, એમના સ્વાસ્થ્ય સારું થશે, એમ કરીને એ લોકો બનાવે છે. તો એમની ચેતના કેવી હોય છે? શુદ્ધ હોય છે, સત્વગુણી હોય છે. એટલા માટે આપણે શું પ્રિફર કરીએ છીએ? ઘરનું આપણે પ્રિફર કરીએ છીએ. કોણ કેવી ચેતનામાં બનાવે છે આપણને ખબર હોતી નથી, બરાબર? ઘણા બધા લોકો એવું હોય છે જયારે મૂડ ના હોય ત્યારે ગુસ્સામાં જમવાનું બનાવે છે, બરાબર ને? તો એ ગુસ્સાવાળું એ ગુસ્સો પણ સોના મતલબ કે તમો ગુણ છે, તો એ પણ શું થશે? આપણા અંદર ટ્રાન્સફર થશે. તો આ જે ત્રીજો જે ઘટક જે છે, સૂક્ષ્મ ઘટક, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એનાથી જ આપણી ચેતના, આપણે શું કરીએ છીએ? આપણો જેટલો પણ વ્યવહાર જે છે, આપણું જીવન જે છે, આપણે એના દ્વારા આગળ વ્યતીત કરીએ છીએ, આપણી ચેતના દ્વારા, બરાબર? તો આપણા ખાદ્ય પદાર્થો સંબંધિત રોગો, હે ને, એ બધા આપણને ખબર જ છે, હે ને? તો
પીઝા અને બર્ગર ને આ બધું, મતલબ કે ઇન શોર્ટ એવું કહેવાય કે આપણા શરીરના અંદર જે ના પચે એવું ખોરાક, બરાબર, બહુ તીખો અને તળેલો, કઈ પણ એવી વસ્તુ આપણે જે ખાઈએ છીએ કે જે આપણા શરીરને નુકસાન કરે છે, તો એ સાત્વિક નથી. એને આપણે શું કરવું જોઈએ? અવોઇડ કરવું જોઈએ. બરાબર, અહીંયા ગાડી કહે છે કે યુ આર વોટ યુ ઇટ. બરાબર, આપણે જે ખાઈએ છીએ એવા આપણે હોઈએ છીએ. તો હવે આપણે કેમ અહીંયા ગાડી કેમ કૃષ્ણ ભાવનામૃતના અંદર કેમ એવું કહે છે કે તમે ભગવાનને ભોગ લગાવીને ખાઓ? કારણ કે આપણે જ્યારે ભગવાન માટે બનાવતા હોઈએ, કંઈ પણ જમવાનું આપણે બનાવીએ છીએ તો શું છે? એ કર્મ છે. બરાબર, તો એને આપણે ભગવાન માટે જ્યારે પ્રિપેર કરતા હોઈએ તો આપણી ચેતના શેમાં હશે? ભગવાનમાં હશે, કે ભગવાન ખુશ થશે, ભગવાનને ભાવશે. તો આપણે શું કરીશું? બધા જેટલા પણ શુદ્ધિકરણના જેટલા પણ નિયમો છે ત્યાં આગળ ફોલો કરીશું, નાહીને બનાવીશું, હાથ હેઠા નહીં હોય, બરાબર, મોઢા પર, પછી આપણા શું કહેવાય માથા પર, એ બધી જગ્યાએ બાંધેલું હશે. ભગવાનનું શું કહેવાય સારું એવું મંત્રનું મ્યુઝિક વાગતું હશે, ભગવાનની કથા સાંભળતા હોઈશું. એમ કરતા કરતા આપણે આખું જે આ પ્રિપેર કરીશું, જે પણ જે પ્રસાદમ છે, જે ભોગ છે, પછી ભગવાનને ઓફર કરીશું. ઓફર કરી અને આપણે જ્યારે લઈશું તો વિચારો, હે ને, તો આપણા અંદર જેટલા પણ જે શું કહેવાય જેટલી આપણી સુકૃતિઓ જે છે, હે ને, કે જે અત્યારે કેવી છે, સુકૃતિઓ ડેવલપ નથી થઈ, તો એ પ્રસાદ શું કરશે? આપણને એ સુકૃતિઓ ડેવલપ કરવામાં હેલ્પ કરશે. બરાબર, તો અહીંયા આગળ આપણને એક કીધું છે કે કૃષ્ણ ભાવનામૃતના અંદર જ્યારે આપણે ભગવાન માટે ભોજન બનાવીએ ત્યારે સારી સભાનતા સાથે, હે ને, પછી એની સાથે કૃષ્ણ પ્રેમ સાથે ઓફર કરીએ છીએ. બરાબર, યોગ્ય મૂડ હોય છે, પ્રસાદનું સન્માન કરીએ છીએ. પ્રસાદ લેવાના પરિણામો આપણે જોઈએ કે એનાથી શું થાય છે? આપણું શુદ્ધિકરણ થાય છે. જ્યારે આપણે પ્રસાદ સિવાયનું કાંઈ પણ લઈએ છીએ તો એ આપણને શું કરે છે? આ કર્મના અંદર આપણને બાંધે છે. બરાબર, આપણી ચેતના એના અંદર ખરાબ થાય છે. જ્યારે ભગવાનને ઓફર કરીએ છીએ ત્યારે એના એવા કોઈ પણ આપણને કઈ કર્મ લાગુ પડતા નથી, જે આપણને આગળના ચેપ્ટર્સના અંદર ભગવાને કહી દીધું છે. બરાબર, હવે નેક્સ્ટ ભગવાન કહે છે કે રજોગુણી કેવું હોય છે? બરાબર, તો રજોગુણી ખોરાક જે છે, રજોગુણી આહાર જે છે, કેવો હોય છે? અતિશય કડવો, ખાટો, ખારું, ગરમ, તીખું, લુખ્ખું તથા બળતરા કરનારું અન્ન કેવું છે? રજોગુણી છે. બરાબર, જે મનુષ્યોને પ્રિય છે, અને આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. બરાબર, તો ઘણા બધા લોકોને હોય, હે ને, કે ખાવાની સાથે લસણની ચટણી તો જોઈએ જ, હે ને, પાણીપુરી ખાવા જાય તો હજી થોડું અંદર મસાલો નાખો, હજી થોડું મરચું નાખો. બરાબર ને, તો આવા જે છે અતિશય તીખા, અતિશય ખાટા અને ગરમ, જમવાનું તો અમને એમ જેવી રીતે ગેસ પરથી ઉતરે ને રોટલી, એવી જ અમને તો જોઈએ એકદમ ગરમ ગરમ. બરાબર, તો આપણે એ જોવું જોઈએ. તો જો આપણે આવો ખોરાક લેતા હોય તો સૌથી પહેલા બીજાને આપણે જે કહીએ કે ના કહીએ, બીજાને આપણે સુધારવા નથી જઈ શકતા, પરંતુ આપણે એ વસ્તુનું અહીંયા આગળ ભાન રાખી શકીએ. શું કે શું આપણે તો આવું ખોરાક નથી લેતા ને, જો આપણે આવું લેતા હોય તો આપણે એમાંથી થોડુંક સુધારવાની જરૂર છે. તો આવા કેવા હોય છે? રજોગુણી હોય છે. અને રજોગુણી જે આપણે ખોરાક લઈએ છીએ એના રિઝલ્ટ શું હોય છે? તો કેવા હોય છે? દુઃખ, શોક અને રોગ ઉત્પન્ન કરનારા હોય છે. તો હવે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, હવે જે તમોગુણી ખોરાક જે છે, તો તમોગુણી ખોરાક કેવો હોય છે? તો ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી હોય છે. બરાબર, તો આપણને ખબર છે કે આવું અસ્પૃશ્ય વસ્તુઓનું, દુર્ગંધ મારતું, ડુંગળી લસણ કેમ નથી ખાતા? કારણ કે દુર્ગંધ મારે છે. બરાબર, ઘણા બધાને એવું થતું હોય કે તમે લોકો તો ડુંગળી લસણ તો વનસ્પતિ જ કહેવાય ને, તમે કેમ નથી ખાતા? અહીંયા આગળ ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે કે દુર્ગંધ મારતું જે છે કેવું છે? એ તમોગુણી છે, આપણે ના લેવું જોઈએ. પછી અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું માંસાહાર, બરાબર, બગડેલું, કે એના અંદર કીડા ને આ તે, ફ્રીજમાં કેટલા બધા દિવસ સુધી આપણે સ્ટોર કરી રાખ્યું હોય, ફ્રીજના અંદર હોય એટલે આપણને જોવાય ના, હે ને, પરંતુ જ્યારે તમે એને માઇક્રોસ્કોપના અંદર જ્યારે તમે જોવા જાવ, એનું ડિટેલમાં સ્ટડી કરો તો ખબર પડે આ તો ક્યારનું બગડી ગયેલું છે, તો આપણે ડેટ ફૂડ ખાઈ રહ્યા છે. બરાબર, ફ્રેશ એને આપણે ખાઈ રહ્યા નથી. તો આવું જે છે, બરાબર, કેવું હોય છે? તમોગુણી છે. પછી કે છે કે 3 કલાક પહેલા રાંધેલું, એટલે સવારનું, બપોર, આપણે શું કહેવાય રાત્રે ને રાતનું સવારે ને, એવી રીતે આપણે જે કરીએ છીએ, બરાબર, યા તો 3 કલાક કીધું છે. ઘણા બધા લોકોને ક્વેશ્ચન આવી જાય, અમે તો ટિફિન લઈને જઈએ છીએ, સવારનું બનેલું અમારે તો બપોરે 3 કલાક 4 કલાક પછી જમવું પડે. બરાબર, તો ભોગ ધરાવીને આપણે લઈ જઈ શકીએ છીએ, એવો કોઈ વાંધો નથી એના અંદર.
પરંતુ બની શકે તો આપણે કેવું સત્વગુણી ફૂડ જ આપણે લેવું જોઈએ અને એનાથી પણ શુદ્ધ સત્વગુણી કે જે ભગવાનને ઓફર થયેલું છે, બરાબર. તો આવું આ કેવું છે તમોગુણી છે. તો આપણે જોવું જોઈએ કે આપણે ઘણી બધી વાર એવું થતું હોય કે ભક્તિના અંદર આપણું ડાઉનફોલ થતું હોય, ક્યારેક માળાના અંદર મન ના લાગતું હોય, બહુ ગુસ્સો આવતો હોય, લોકોની વાતો કરવામાં ઈચ્છા વધારે થતી હોય, મોબાઈલના અંદર વધારે રહેવાની ઈચ્છા થતી હોય, ટીવી જોવાની ઈચ્છા થતી હોય, બરાબર. પછી શું કહેવાય, આ બધી વસ્તુઓના અંદર ઈચ્છા વધારે થાય ત્યારે આપણે જોવું જોઈએ કે એનું એક કારણ બી છે કે આપણે કયા પ્રકારનો ખોરાક ખાઈએ છીએ, બરાબર. જે પ્રકારનો આપણે આહાર લઈશું, સત્વગુણી રહીશું તો આપણે કેવા હોઈશું, સત્વગુણી હોઈશું. રજોગુણી આહાર લઈશું તો રજોગુણી થઈશું, તમોગુણી લઈશું તો આપણે પણ કેવા હોઈશું, તમોગુણી હોઈશું, બરાબર. તો અહીંયા આગળ છે કે તમે જે ખાઓ છો તે જ તમે છો. સાત્વિક ખાઓ છો તો સાત્વિક, રાજસિક ખાઓ છો તો રાજસિક, અને તામસિક ખાઓ છો તો તામસિક. તો આપણે બહુ સારી રીતે આપણે આપણા ભોજનને ચૂઝ કરવું જોઈએ. હવે અહીં આગળ 3 પ્રકારના યજ્ઞની વાત ભગવાન કરી રહ્યા છે. યજ્ઞ પણ 3 પ્રકારના છે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી, બરાબર. તો શાસ્ત્રોની વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા રાખ્યા વગર જે કરવામાં આવે છે એ કેવું યજ્ઞ છે, તો એ છે સત્વગુણી યજ્ઞ છે, બરાબર. જે રીતે આપણે રોજ માળા કરીએ છીએ, પ્રભુપાદ બરાબર રોજ બધાને શું કરતા હતા, ભોજન બધાને બનાવીને એટલે કે પ્રસાદમ આપતા હતા, બરાબર. આ યજ્ઞ છે, ભગવાનની સેવા કરવી રોજ, તો એ શું છે, યજ્ઞ છે, કોઈ પણ ફળની આકાંક્ષા રાખ્યા વગર, બરાબર. અને પછી રજોગુણી કેવું છે, તો રજોગુણી એવું છે કે જે દુન્વયી લાભ માટે અને ગર્વ ખાતર કરવામાં આવે છે કે મેં મારા ઘરે આજે નવચંડી હવન રાખ્યું છે અને નવચંડી હવનના અંદર મેં આખા સમાજને બોલાવ્યા છે અને સમાજના અંદર પછી 2 દિવસ પછી હું પૂછું, જોયું તું ને આપણા ત્યાં કેવી વ્યવસ્થા હતી, જોયું તું ને કેવી હતું, કેવું લાગ્યું તમને, કેવું ગમે, તો આપણને કંઈક ઈચ્છા હોય કે આપણું એ લોકો સારું બોલે, બરાબર. પછી આપણે કોઈકને દાન આપ્યું હોય કે કંઈ કર્યું હોય તો એના માટે કોવિડના અંદર મોસ્ટલી બધાએ શું કર્યું, આમ સેલ્ફી લેશે, બરાબર. કે હા આજે મેં આટલું આ દાન કર્યું, મેં આવું કર્યું, મેં તેવું કર્યું, બરાબર. હોસ્પિટલમાં જઈને બર્થડે ના દિવસે શું કરે છે, એના અંદર લઈ ગયા હોય 2 કિલો કેળા અને કેટલા લોકોને આપે, 10 થી 15 લોકોને, એટલે કે એક વ્યક્તિને 1 કેળું આવે, 1 કેળું એ શું કરે, એને આપે અને પછી સાથે 4-5 જણા શું કરે, ફોટો પડાવે અને સોશિયલ મીડિયા પર મૂકે, આજના મારા શું કહે જન્મ દિવસના દિવસે આવી રીતે મેં સેવા કરી, આવી રીતે ઉજવણી કરી, બરાબર. તો આ કેવું છે, રજોગુણી છે કે જે કંઈક ને કંઈક ગર્વ ખાતર કરવામાં આવે, બરાબર, ફેમ માટે કરવામાં આવે, કોઈક ને કોઈક દુન્વયી લાભ માટે કરવામાં આવે. પોલિટિશિયન જે છે, બરાબર, એ લોકો શેના માટે આવું બધું કરે કે એ જો એને ખબર છે કે હું આજે આવું કરીશ તો લોકો મને વોટ આપશે ને મને જીતાડશે, બરાબર. તો કંઈક ને કંઈક મેળવવા ખાતર એ લોકો જે કરે છે એ બધું શું છે, રજોગુણી યજ્ઞ છે. હવે તમોગુણી કેવું છે, તો શાસ્ત્રોના નિર્દેશોની ઉપેક્ષા કરીને એનાથી વિરુદ્ધ, બરાબર, પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રના ઉચ્ચારણ વગર, પુરોહિતોની દક્ષિણા આપ્યા વગર અને શ્રદ્ધા વગર કરવામાં આવે તે કેવું છે, તામસી યજ્ઞ છે. તો એ ગાડી આપણને એક શું કહેવાય ઉદાહરણ આપવામાં આવ્યું છે, બરાબર. તો કયા ઉદાહરણના અંદર આ કયો રાક્ષસ છે, બોલો. ખબર છે કોઈને? ભસ્માસુર, બરાબર. તો ભસ્માસુરને હે ને શું કર્યું હતું, ત્યાં આગળ યજ્ઞ કર્યા બહુ બધા, પોતાની ઈચ્છા પ્રમાણે ભગવાનને શું કર્યું કે એક પગે ઉભા રહ્યા અને આ અને તે. હવે છેલ્લે શું કરવાનું હતું કે પોતાની ગળું કાપી અને મરવાનું હતું કે ભગવાન પ્રસન્ન ના થાય તો ગળું કાપીને મરી જશે, બરાબર. એટલે ભગવાન શિવજી તો ભોળા અને આવે છે અને શું કે છે, બોલ તાર શું જોઈએ છે, તો કે મને એવું વરદાન આપો મને કોઈ મારી ના શકે અને કે હું જેના પર પણ હાથ મૂકું ને ત્યાં આગળ બળીને ભસ્મ થઈ જાય, બરાબર. હવે શિવજી એ તો એ વરદાન આપી દીધું. હવે શું થયું કે શિવજીની સાથે પાર્વતી પણ હતા, એટલે જે આ ભસ્માસુર છે એ પાર્વતીને જોઈને શું થઈ ગયા, થોડાક પેલા થઈ ગયા, બરાબર. એની ઈચ્છાઓ જાગૃત થઈ ગયા, એટલે શું કર્યું કે આ શિવજીને જ મારી નાખો. શિવજીની પાછળ દોડે છે, શિવજી પાછળ આગળ જાય છે, બરાબર. અને પછી વિષ્ણુ પાસે જાય છે, ભગવાન પાસે જાય છે અને કે છે કે આવું આવું થયું છે. ત્યારે વિષ્ણુજી શું કરે છે, એની સામે એક શું કહે નાનો બ્રાહ્મણ જે છે, નાના બાળક પ્રમાણે બાળ સ્વરૂપના ત્યાં આગળ બ્રાહ્મણના રૂપમાં આવે છે, કે છે કે તું કે આ શિવજીની વાત ક્યાં માને છે, કે આ તો જંગલના અંદર રહેવા વાળા છે અને આમ ને તેમ, બરાબર. તો કે મને વરદાન આપ્યું છે તો એ સારું જ હશે ને એમ. તો કે તું એની વાત માને છે, કઈ રીતે સાચું પડશે એમ. તો પછી પેલું કે આ વાત તો સાચી, આવું તો મેં વિચાર્યું જ નહીં કે કઈ રીતે મને એ થશે, બરાબર. ને ત્યારે શું કે છે ભગવાન કે તમે છે ને તમારા પોતાના માથે એ કરીને જુઓ, પછી જુઓ કે થાય છે કે નહીં. તો એમ કરીને ભગવાન શું કરે છે, એને પોતાના જ માથે હાથ
એ કરાવી અને ભસ્માસુર ત્યાં ને ત્યાં પોતાના જે ભગવાને જે વરદાન આપ્યું એનાથી શું થઈ જાય છે, ભસ્મ થઈ જાય છે. બરાબર. તો આવા યજ્ઞ કેવા છે, તો એ પોતાના માટે છે. એને શાસ્ત્રોના અંદર આવો કોઈ નિર્દેશ નથી, ત્યાં આગળ કોઈ બ્રાહ્મણ પણ નથી, કોઈ મંત્રના ઉચ્ચારણ પણ નથી. તો આવા કેવા છે, એ શ્રદ્ધા વગરના ને કેવા છે, તમોગુણી છે. બરાબર. તો હવે અહીંયા આગળ તપની 3 ડેફિનેશન આપી છે કે તપ પણ 3 પ્રકારના છે. બરાબર. તો આવા 3 પ્રકારના તપ છે, સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. તો અહીંયા આગળ સત્વગુણી તપ જે છે એ કેવા કીધા છે, તો કે પરમેશ્વર, બ્રાહ્મણ, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. બરાબર. તો અહીંયા ગાડી આપણને શારીરિક તપની આપણને અહીંયા ગાડી પરિભાષા આપી છે કે શારીરિક તપ કોને કહેવાય. બરાબર. તો આપણે ભગવાનની, બ્રાહ્મણોની, ગુરુ અને માતા પિતા એ લોકોનું શું કરવું જોઈએ, પૂજા કરવી જોઈએ. બરાબર. અને અત્યારના જમાનાના અંદર અત્યારની જનરેશન જે છે, બરાબર, જેનઝી જેને આપણે કહીએ છીએ, તો એ લોકો શું કરે છે, આપણે મોટા લોકોની શું કહે અવહેલના કરીએ છીએ ને, આપણે ક્યારેય એ લોકોને પૂજા તો કરતા જ નથી. પગે લાગવાનું તો ક્યાં કહ્યું. અમે લોકો જયારે હતા ત્યારે કોઈક આવતા હતા ને, આપણા ઘરે કોઈ મહેમાન આવે ને, તો સૌથી પહેલા શું કરે, ઘરના વડીલો જે છે એ લોકો જેટલા પણ આવતા હોય ને એમનાથી મોટા બધાને પગે લાગે અને પછી એ લોકોનો આવકાર કરતા હતા. અને એના પછી થોડા સમય પછી એના બીજી જનરેશન આવે એટલે શું ખાલી ઘૂંટણ સુધી વળે. અને હવેની જનરેશન તો શું કરે, દૂરથી નમસ્કાર. બરાબર. ખબર પડે કે આવ્યા છે ત્યાં જ એમનું મોઢું બગડી જાય, ક્યાં અહીંયા આવી ગયા, હે ને. તો આ છગા શું છે, વડીલોની શું કરે છે, લોકો અવહેલના કરે છે. માતા પિતાને તો સામે જ બોલે છે. પરમેશ્વર, ગુરુ અને બ્રાહ્મણ, બરાબર, એના અંદર તો એ લોકો માનતા જ નથી. કોઈક વાર આપણે કહેવા થાય કે ભાઈ ઘરના અંદર દીવો કરી દે, તો એમાં પણ શું થાય છે, એમને જાણે કીડીઓ ચોટે. બરાબર. તો અહીંયા ગાડી કીધું છે કેવી છે, શારીરિક તપ છે, હે ને. પવિત્રતા, પવિત્રતા તો આપણે કેટલી બધી વાર અહીંયા લઈ ચુક્યા છીએ. શારીરિક પવિત્રતા એ લોકો પાસે નથી હોતી. બરાબર. સ્નાન કરવામાં એ લોકોને કીડા ચડે છે. પછી સરળતા નથી હોતી. બ્રહ્મચર્ય, આજના જમાનાના અંદર આપણે જોઈએ તો બ્રહ્મચર્ય આમ તો કહેવાય કે આપણે 25 વર્ષની ઉંમર સુધી બ્રહ્મચર્યનું આપણે પાલન કરવું જોઈએ. પરંતુ અત્યારે તો સ્કૂલના અંદર જોઈએ તો 10 વર્ષ, 11 વર્ષ, 12 અને 13 વર્ષના ઉંમરમાં તો એ લોકો શું કહે, પાશ્ચાત્ય દેશની સંસ્કૃતિ જે છે, હે ને, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વાળી એ બધી વસ્તુ ત્યાં આગળ ચાલુ થઈ જતી હોય છે. તો આ બધા જે છે એ કેવા છે, શારીરિક તપ છે, જેને આપણે ફોલો કરવું જોઈએ. પછી અહીં આગળ વાણીનું તપની વાત કરી છે. શારીરિક તપ થઈ ગયું. હવે વાણીના તપની વાત કરી છે કે વાણી કેવી હોવી જોઈએ, આપણે કે સત્ય હોવી જોઈએ, પ્રિય લાગે એવી હોવી જોઈએ, હિતાવહ હોવી જોઈએ અને બીજાને ઉદ્વેગ ના પમાડનાર વચ્ચે વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એક શું છે, વૈદિક એ વાણીનું તપ છે. બરાબર. હંમેશા જુઠ્ઠું નથી બોલવાનું, સત્ય બોલવું એ પણ શું છે, આપણા વાણીનું તપ છે. પ્રિય લાગે એવું, બીજાને સારું, એના મતલબ એવું નથી કે આપણે બટર પોલિશ કરવાની છે. એના પહેલા જ કહી દીધું છે કે સત્ય છે, પરંતુ આપણે એને એવી રીતે કહેવાનું છે કે એને સારું લાગે. ઘણીવાર એવું હોય ને, હું જે કહું એ સાચું જ કહું, પણ સામેવાળાને ખોટું લાગી જાય છે. બરાબર. તો કહેવાની જે આપણે રીત જે છે એ આપણે બદલવી જોઈએ. કેમ? કારણ કે સત્ય છે, પરંતુ સામેવાળાને નથી સારી લાગતી. તો એ રીત જ્યારે આપણે બદલીએ છીએ તો સામેવાળાને પ્રિય લાગે એવું, હિતાવહ, આપણે જે કાંઈ પણ બોલીએ છીએ એના માટે કેવું હોવું જોઈએ, એના માટે બેનિફિશિયલ હોવું જોઈએ, નહીં કે આપણે ગમે તે બકવાસ એની સામે કરીએ છીએ. બરાબર. પછી બીજાને ઉદ્વેગ ના પમાડનાર, એટલે કે આપણે બીજાને કંઈ પણ બોલીએ તો સામેવાળાને ગુસ્સો ના આવવો જોઈએ. પછી અહીંયા આગળ કીધું છે કે વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું, એ પણ શું છે, વાણીનું તપ છે. તો આ તપ જે છે એ આપણે કરતું રહેવું જોઈએ કે ભગવદ્ ગીતા, ભાગવતમ એ બધાનું પઠન, બરાબર, એ આપણે રોજ કરવું જોઈએ. અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. બરાબર. હવે આપણે જોયા શારીરિક તપ, પછી બીજા જોયા આપણે વાણીના તપ, અને હવે આપણે જોઈ રહ્યા છે મનના તપ. બરાબર. તો શરીર, વાણી અને આ મન. બરાબર. તો આ 3 જે છે, તો મન કેવું હોવું જોઈએ આપણું, તો સંતોષ. બરાબર. જે કાંઈ પણ મળ્યું છે એના અંદર આપણે સંતોષ કેળવવો જોઈએ. સરળતા હોવી જોઈએ, આપણા આચારના અંદર ગંભીર હોવા જોઈએ. પછી આત્મસંયમ હોવો જોઈએ અને જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. બરાબર. જીવનની શુદ્ધિ કઈ રીતે કરી શકાય આપણે, તો આવી જ રીતે સંઘ કરીને, શાસ્ત્રોનું પઠન શ્રવણમ કરીને, ભક્તિમય સેવાઓ કરીને. બરાબર. તો આ બધા જે છે કેવા છે, એ મનના તપ છે, આ કરવા જ જોઈએ. તપશ્ચર્યા એ છોડવાની નથી. છેલ્લે ભગવાન કહેશે
કે આ બધી વસ્તુ તો મનુષ્યએ કરવી જ જોઈએ, બરાબર. પછી છે હવે અહીંયા આગળ દુન્વયી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ એ કેવું હોય છે? સાત્વિક હોય છે, બરાબર. આના અંદરથી કોઈ પણ ફળની આશા રાખ્યા વગર અને માત્ર ને માત્ર ભગવાનના અંદર ભગવાનની પ્રસન્નતા માટે, બરાબર, અને શ્રદ્ધાપૂર્વક કરેલું એ કેવું હોય છે? તપ એ સાત્વિક હોય છે. તો આપણને ખબર છે આપણે આ બધું કરીએ છીએ ને, વૃંદાવન પરિક્રમા અને કાર્તિકના અંદર બધા જાય છે, ગોવર્ધન પરિક્રમા, અત્યારે તો આપણે માયાપુરની પરિક્રમા, બરાબર ને, એ બધું ચાલે છે. તો ત્યાં આગળ આપણને ખબર છે ત્યાં શું કોઈને કશું મળવાનું છે? આખો દિવસ તમે ચાલો છો, છેલ્લે પગ દુખે છે, કઈ જ નથી. શેના માટે કરીએ છીએ? આપણે ભગવાનની પ્રસન્નતા માટે કરીએ છીએ, બરાબર ને. તો આ તપ કેવા હોય છે? સાત્વિક હોય છે. પછી જે તપ દંભ પૂર્વક તથા સત્કાર સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસિક એટલે કે રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે, બરાબર. પેલા જે તપ જે છે એ આપણને ભગવત પ્રાપ્તિ કરાવે છે, જ્યારે આ તપ જે છે કેવા છે? ચંચળ છે અને અશાશ્વત છે. કેવા છે? તો દંભ પૂર્વક સત્કાર અને સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે, બરાબર. કે કંઈ પણ તપ કરીએ છીએ પરંતુ છેલ્લે કંઈક લેવાની ઈચ્છા છે, બરાબર. દંભ એટલે કે આપણા અંદર અભિમાન આવી જાય, બરાબર. સન્માન માટે કરવામાં આવે તો એ કેવા છે? આ કેવા છે? રજોગુણી છે, બરાબર. અને કેવા હોય છે? થોડાક ટાઈમ માટે હોય છે, પછી એ અશાશ્વત હોય છે, બરાબર. તો મૂર્ખામીને હવે તમોગુણી કેવું હોય છે? તો કે જે મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે કેવું હોય છે? તમોગુણ વાળું હોય છે, બરાબર. તો અહીંયા આગળ આપણે ઘણા બધા લોકોને જેમ કે હિરણ્યકશિપુ હતા, અત્યારે આગળ ભસ્માસુર જોયા, બરાબર. તો એ લોકો બધા જે તપ કરતા હતા હે ને, તો એ શેના માટે? તો બીજાની હાનિ પહોંચાડવા માટે. એના રિઝલ્ટમાં પણ એ લોકો શું માંગે છે? કે હું બીજાને કઈ રીતે મારી શકું, પોતાનો ઉદ્ધાર કઈ રીતે કરી શકું, બરાબર ને. તો આ બીજાઓના વિનાશ કરવા માટે અને હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે તે કેવું હોય છે? તમોગુણ્ય છે. અને કેવું છે? મૂર્ખામીને વશ થઈને છે, હે ને. એના અંદર શાસ્ત્રોની સાવ વિરુદ્ધ હોય છે એ લોકો. તો હવે દાન 3 પ્રકારના કીધા છે. તો જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે કેવું હોય છે? સાત્વિક દાન છે. તો આપણને એવું થાય કે દાનના અંદર તો શું હોય? હવે બરાબર, દાન તો આપણે કરતા જ હોય ને. રસ્તાના ઉપર કોઈક ભિખારી જતા હોય કે કોઈકને આપણે ભણવામાં મદદ કરીએ કે કંઈક આપણે કંબલ આપીએ કે કઈ પણ વસ્તુ છે, તો એ દાન તો સારું છે ને, બરાબર. તો અહીંયા ગાડી ભગવાન પણ કહે છે કે આપણે શું કહે સમજી વિચારીને દાન કરવું છે, કારણ કે એની પણ 3 કેટેગરી છે. સાત્વિક દાન જે છે એ કેવું હોય છે? કર્તવ્ય સમજીને કરવામાં આવે. કર્તવ્ય સમજીને એટલે શું? તો આપણું કર્તવ્ય શું છે? આપણું કર્તવ્ય છે કે ભગવાનના નામનો પ્રચાર થવો જોઈએ. દરેક આત્મા જે છે, જેટલી પણ જીવાત્મા જે છે, દરેક જીવાત્મા એ પોતાના સ્વરૂપને ઓળખે અને પોતાના પરમ ધામને સાથે એ પાછા જાય, પાછા પહોંચે પોતાના ભગવાનના ધામને, એવી આપણી ઈચ્છા હોવી જોઈએ, બરાબર. તો એના માટે જેટલા પણ કાર્ય કરવામાં આવે, જેમ કે અત્યારે આપણે ભગવદ્ ગીતાના ક્લાસીસ છે, બુક ડિસ્ટ્રીબ્યુશન છે, મંદિર નિર્માણ છે, એ બધાના અંદર આપણે દાન કરવા જોઈએ કે જેનાથી શું થાય છે? બીજા બધા જેટલા પણ જીવાત્માઓ છે એ ક્યાંકથી ને ક્યાંકથી હે ને રખડીને હરી ફરીને ક્યાંક ને ક્યાંક ભટકાઈ જશે તો શું થશે? એને ભગવત ધામની પ્રાપ્તિ થશે, બરાબર. તો એ શું છે? આપણું કર્તવ્ય છે, હે ને. આપણને ખબર પડી ગઈ કે આપણે ભગવાનના એ બાળક છે કે જેને ખબર છે કે મારો બીજો ભાઈ છે એ રખડે છે, હજી પપ્પા પાસે પહોંચ્યો નથી, તો એ આપણું કર્તવ્ય છે કે આપણે એને ત્યાં સુધી પહોંચાડવો છે, બરાબર. તો આપણે ત્યાં સુધી પહોંચાડો, પાછું જવાનું. તો એટલું સામર્થ્ય આપણામાં નથી, પરંતુ એ જે કાર્યો એના માટે થઈ રહ્યા છે એ કાર્યોના અંદર આપણે દાન કરવું એ આપણું કર્તવ્ય છે. તો એ કર્તવ્ય સમજીને અને બદલાની કોઈ આશા નથી, બરાબર. કે મને એવું નથી કે હું અહીંયા ગાડી આજે મંદિરમાં દાન આપીશ કે આવું કરીશ તો મારા નામની તકતી ત્યાં થશે, લોકો મને ઓળખશે કે મને રોજ ત્યાંથી પ્રસાદમ આવશે, મને સારી એવી પોસ્ટ મળશે, બરાબર. તો એવી કોઈ પણ આશા રાખ્યા વગર યોગ્ય સ્થાને, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, યોગ્ય સ્થાને કરવાનું છે. એવું નહીં કે આપણે કોઈક પણ વ્યક્તિને આપી દીધું છે દાન. આપણા ઘરે કોઈ પણ આવ્યું છે, બરાબર, આપણે રસ્તામાં જઈએ છીએ અને કોઈ કામ એવું કહે છે કે અમે બહુ દિવસના ભૂખ્યા છે અને અમને આવું કરો તેમ કરો, અમને દાન આપો, બરાબર. તો આપણને નથી ખબર કે એ વ્યક્તિ આપણે આપેલા દાનનું શું કરે છે. આપણે એના પાછળ તો જતા નથી. આપણને તો જે વખતે એને આપણને જે વસ્તુ દેખાડ્યું છે, જે આપણને કીધું છે, આપણે શું કરી દીધું છે? સાચું માની લીધું છે અને એ પ્રમાણે આપણે એને લક્ષ્મીને આપણે
ત્યાં આપી છે, બરાબર. તો જે લક્ષ્મી ભગવાનની સેવામાં નથી જતી, સાચી જગ્યાએ નથી જતી, તો શું થશે, એનું જે કર્મ જે છે એ આપણને લાગે છે. તો એ પણ શું થાય છે, આપણા કર્મ સાથે આપણને બાંધે છે. તો સમજી વિચારીને આપણે દાન કરવું જોઈએ, યોગ્ય સ્થાને અને યોગ્ય સમયે, બરાબર. યોગ્ય સમય, ઘણા બધા લોકો આપણા ઇસ્કોન બેંગલુરુના અંદર કરે છે દાન, બરાબર. એકાદશીના દિવસે, પછી ગૌર પૂર્ણિમા આવે છે એના દિવસે કરતા હોય છે, પછી કોઈકના તિરોભાવ હોય છે એના દિવસે કરે છે, આવિર્ભાવ હોય છે એ ઉત્સવોના દિવસે કરે છે, બરાબર. તો આ બધા કેવા હોય છે, યોગ્ય સમય હોય છે કે જે દિવસે જે સમય આપણે જે દાન કરીએ છીએ એનું ફળ જે છે અનેક ગણું વધી જાય છે, બરાબર. સુપાત્ર વ્યક્તિને અપાય છે. આ બધા દાન કેવા હોય છે, સાત્વિક હોય છે. અને દાન આપણે કરવા જ જોઈએ એવું છેલ્લે ભગવાન કહેશે આપણને, બરાબર. ઇમ્પોર્ટન્ટ છે, એટલે યાદ રાખજો કે આપણે કયા પ્રકારનું દાન કરવાનું છે, કારણ કે એમાંથી છૂટવાનું નથી. પરંતુ અહીંયા આગળ ભગવાન કહે છે કે જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા તો કર્મફળની ઈચ્છા અથવા તો ના મરજી પૂર્વક અપાય છે, તે કેવું હોય છે, રજોગુણી દાન કહેવામાં આવે છે, બરાબર. આગળ આપણે જોયું એ દાન તો કરે છે, પરંતુ ઈચ્છા છે કે હું ફેમસ થઈ જાઉં, બરાબર, મારા માટે કોઈક સારું બોલે, એને ઈચ્છા નથી, તેમ છતાં શું કરે છે, ના મરજી પૂર્વક અપાય છે. એટલે ઘરના અંદર કોઈક હશે જે ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાયા હશે, બરાબર. હવે એ લોકો રિટાયર થઈ ગયા છે, હવે એમને તો અહીંયા ગાડીથી એવું કીધું કે ભાઈ આવી રીતે દાન કરવું છે, તો એના અંદર એમની સુકૃતિઓ જાગી છે, એમની આત્મા એવું કે છે કે ના, મારે ભગવાન માટે દાન કરવું છે. પરંતુ એ તો કેવા છે, રિટાયર છે, કમાવા તો જતા નથી. એટલે એના બાળકને કહે છે કે બેટા આવી રીતે મંદિરમાં આપણે કંઈક દાન કરવું છે, ચલ ને કરે. એટલે શું કરે છે બાળક, ચાલો હવે મમ્મી પપ્પા કહે છે એટલે કરે છે, પરંતુ એની ઈચ્છા હોતી નથી. કેટલી વાર એને સંભળાઈ દે કે આપણે આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, પછી છેલ્લે કરીને કે છે સારું લે કરી દે, બરાબર. તો આવી જે છે એ કેવી હોય છે, રજોગુણી દાન હોય છે. પછી હવે તમોગુણી કેવું હોય છે, તો જે દાન ગમે તે અપવિત્ર જગ્યાએ, અનુસૂચિત સમયે, કોઈ કુપાત્ર માણસને અથવા તો પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે, તે કેવું હોય છે, તામસી હોય છે, બરાબર. એ ગાડી ફોટોના અંદર દેખાય તો ફોરેનના અંદર લોકો શું કરે છે કે હેલ્પ, આઈ નીડ મની ફોર અ વીડ. વીડ એટલે કે શું કહેવાય, ફૂંકવા માટે, એટલે કે ડ્રગ્સ માટે, બરાબર. તો એના માટે મને દાન આપો. તો લોકો કરે પણ છે આવા લોકોને દાન, હે ને. ઘણા બધા લોકો છે કે જે શું કહેવાય, ત્યાંથી કહેવાય ને, લોકો પાસે કાંઈ જ નથી અને ખાલી રખડિયા કરે છે ને લોકોની પાસે માંગ્યા કરે છે કે હેલ્પ મી, હેલ્પ મી, હેલ્પ મી. તો શું કરે છે, આપણે લોકો તો આપણને તો બહુ એના ઉપર દયા આવી જાય ને, તો એ દયાના માટે આપણે શું કરે છે ને, દાન આપે છે. આપણા ત્યાં પણ ઘણા બધા લોકો બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, હે ને, જ્યાં આગળ ટ્રાફિક સિગ્નલ હોય છે, ત્યાં આગળ ઘણા બધા લોકો આપણી પાસે આવે છે માંગવા માટે, અને શું કરે છે કે મેં આટલી બાધા રાખી છે, મેં આમ કર્યું છે, પેલું કર્યું છે, મને દાન આપો. અને આપણે શું કરીએ છીએ, દયાના અંદર આવીને આપણે શું કરીએ છીએ, એને દાન આપી દઈએ છીએ. અને એ જ શું કરે છે, એ રૂપિયાનું એ ત્યાં આગળ જઈને નશો કરતા હોય છે, બરાબર. કેટલી બધી તમાકુ ને આ અને તેને કેટલું બધું કરતા હોય છે. તો આવું દાન જે છે, હે ને, એ કેવું હોય છે, તામસી દાન કહેવાય છે. તો ભગવાન અહીંયા ગાડી કહે છે કે તું જે કાંઈ પણ કરે છે એનું છેલ્લે શું છે, ઓ હરિ ઓમ તત્સત, કે સર્જનની શરૂઆતથી જ ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. તો આપણે જે કાંઈ પણ કરીએ છીએ, બરાબર, દાન કરીએ, યજ્ઞ કરીએ, તપ કરીએ, એ બધું શું છે, હરિ ઓમ તત્સત. ઓમ એટલે શું છે, તો ઓમ નો મતલબ થાય છે વિષ્ણુ તત્વ, બરાબર. એ વિષ્ણુ છે કે એ સર્જનની શરૂઆત છે, બરાબર. એ જ સૌથી શ્રેષ્ઠ અને સૌથી પહેલું એ જ છે. તત એટલે કે આપણે કોઈ પણ કર્મની આશા રાખ્યા વગર, બરાબર. અને સત એટલે કે એ ભગવાનના પ્રીત્યાર્થ માટે, ભગવાનના પ્રસન્નતા માટે કરવામાં આવે, બરાબર. એટલા માટે છે ઓમ તત્ સત, બરાબર. કર્તવ્ય સમજીને ફળની ઈચ્છા રાખ્યા વગર એટલે તત, અને સત એટલે કે એ ભગવાનના પ્રસન્નતા માટે. અને ઓમ નો મતલબ થાય છે ભગવાન વિષ્ણુ, બરાબર ને. તો આ ત્રણેય વસ્તુ, હે ને, કે આપણે બધું જે કાંઈ પણ છે, અહીંયા ભગવાન કહે છે કે 17.25, બરાબર, કે મનુષ્ય એ કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન એ તત શબ્દ કહીને કરવા જોઈએ. આ દિવ્ય કાર્યોથી ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. મતલબ શું થાય છે એનો, કે આપણે કોઈ પણ કર્મફળની ઈચ્છા નથી, ફળની આશા વગર કરીએ છીએ, એટલે ભવબંધનમાંથી એ શું થશે, આપણને મુક્તિ આપે છે. અને સત એટલે કે ભગવાનની પ્રસન્નતા માટે કરવામાં આવે છે, બરાબર. તો હવે અહીંયા કરી 17.28 ભગવાન કહે છે કે હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, તપ કે દાન કે તપ રૂપે જે કાંઈ પણ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે.
આ તેમજ આગામી જન્મ બંનેમાં કેવો જાય છે? વ્યર્થ થાય છે. તો ભગવાન અહીંયા આગળ આપણને કહે છે કે યજ્ઞ, દાન અને તપ જે કાંઈ પણ કરવામાં આવે છે એ આપણે શેના માટે કરવું જોઈએ? માત્ર ને માત્ર સત માટે કરવું જોઈએ. બરાબર? ઈચ્છા કોઈ પણ એના પાછળ આપણે કરીએ કંઈ પણ કરીએ છીએ ફળની ઈચ્છા રાખ્યા વગર ભગવાનની પ્રસન્નતા માટે કરવું જોઈએ. એ જ શું છે? સત છે. જો એના વગર આપણે કરીએ છીએ, ફળની ઈચ્છા માટે કરીએ છીએ, બરાબર, ભગવાન વિષ્ણુ ઓમ નથી, બીજા કોઈક માટે કરીએ છીએ અને ભગવાનની પ્રસન્નતા માટે નથી કરતા, બીજી કોઈક આપણી પોતાની ઈચ્છા માટે કરીએ છીએ, તો એ કેવું છે? અસત છે. અને આવા જે ફળ મળશે એના, પરંતુ કેવા હોય છે? ક્ષણભંગુર હોય છે અને આપણને આ ભૌતિક જગતના અંદર ફરીથી લઈ આવીએ છીએ. તો શું થશે કે આ જન્મમાં અને આવતા જન્મમાં બંનેમાં શું થઈ જશે? વ્યર્થ થઈ જશે. એનો કોઈ ઉપયોગ રહેશે નહીં. તો આટલા માટે આપણે શું કરવું જોઈએ? ભગવાનના માટે એટલે કે ભક્તિમય સેવા આપણે કરવી જોઈએ. બરાબર? તો અહીંયા ગાડી આપણો જે છે આજનો જે અધ્યાય જે છે પૂર્ણ થાય છે. બરાબર? 3 પ્રકારના આપણે દાનની વાત કરી, તપની વાત કરી, યજ્ઞની વાત કરી, શરીરનું, મનનું અને આપણા તો અહીંયા ગાડી આપણો ચેપ્ટર 17 જે છે પૂર્ણ થાય છે.